હાય, હું કુસુમ ચોટલિયા આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ કુસુમ્સ કિચનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું એક એવી રેસીપી જે વર્ષમાં ફક્ત એક જ દિવસ બને છે અને લગભગ દરેક ગુજરાતીઓના ઘરોમાં બને છે. એ છે શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પોહા. દૂધ પૌવા બનાવવા માટે આપણે લઈશું 1 લીટર દૂધ, 100 ગ્રામ પૌવા, 200 ગ્રામ સાકર અને થોડા મિક્સ ડ્રાયફ્રૂટ્સ. દૂધ પૌવા બનાવવા માટે આપણે સૌથી પહેલા દૂધ ગરમ કરવા મૂકી દઈએ. તો તેના માટે આપણે સૌથી પહેલા ગેસની ફ્લેમ ઓન કરી નોનસ્ટિક પેનમાં 1 લીટર દૂધ ગરમ કરવા મૂકી દઈએ. દૂધ ગરમ કરવા માટે તમે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ શકો છો. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. અને આપણે દૂધમાં વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા રહીશું. દૂધમાં સરખી મલાઈ થઈ ગઈ છે તો આપણે એને ચમચાથી સરખું મિક્સ કરી લઈશું. અને સાઈડ પર જે મલાઈ છે તેને પણ ચમચાની મદદથી દૂધમાં એડ કરતા જશું, જેનાથી આપણું દૂધ ઘાટું બનશે. હવે આપણું દૂધ થોડું ઉકળી ગયું છે, તેમાં આપણે 200 ગ્રામ સાકર એડ કરી દઈએ અને બંનેને સરખું મિક્સ કરી લઈએ. સાકર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો. અને દૂધને આપણે 10 મિનિટ માટે ઉકળવા દઈશું. આપણું દૂધ ઉકળે ત્યાં સુધી આપણે દૂધ પૌવામાં નાખવાના પૌવા ધોઈ લઈએ. પૌવાને મેં ચાળીને સરખા સાફ કરી લીધા છે. હવે આ રીતે તેને ચાળણીની મદદથી ચાળણીમાં નાખીને સારા પાણીથી 2-3 વાર ધોઈ લઈશું. પૌવા ક્યારે પણ દૂધમાં કાચા એડ નહીં કરવાના. હવે આપણા પૌવા ધોવાઈ ગયા છે તો તેને આપણે નીકાળવા માટે સાઈડ પર મૂકી દઈશું. પૌવાને પલાળવાથી તે દૂધમાં જલ્દી ચડી જાય છે અને છૂટા પણ સરસ થાય છે. હવે આપણું દૂધ પણ સરસ ઉકળી ગયું છે તો આમાં આપણે પલાળેલા પૌવા એડ કરી દઈશું. તમે જોઈ શકો છો પૌવા સરસ છૂટા થઈ ગયા છે. મિક્સ કરી 5 થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું. 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણું દૂધ પણ સરસ ઉકળી ગયું છે. તમે જોઈ શકો છો થોડી જ વારમાં આપણા પૌવા પણ દૂધમાં સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને તેમાં ચોપ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું અને થોડી વાર એને ચડવા દઈશું. ડ્રાયફ્રૂટ સરખા મિક્સ થઈ ગયા છે તો હવે આપણે દૂધને વધારે ઉકાળવાનું નથી. દૂધ પૌવા જેમ ઠંડા થશે તેમ તે ઘટ્ટ થતા જશે. તમે જોઈ શકો છો આપણા દૂધ પૌવા બનીને સરસ તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી તેને ઠંડા થવા માટે રૂમ ટેમ્પરેચર પર મૂકી દઈએ. હવે આપણા દૂધ પૌવા સરસ ઠંડા થઈ ગયા છે તો તેને સર્વિંગ બાઉલમાં કાઢી સર્વ કરી લઈએ. આ સ્વાદિષ્ટ અને એકદમ ઇઝી દૂધ પૌવાની રેસીપી તમે શરદ પૂનમના દિવસે જરૂરથી બનાવજો. હવે તેને ઉપરથી ડ્રાયફ્રૂટ્સ નાખી ગાર્નિશ કરી લઈએ. આ દૂધ પૌવા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ દૂધ પૌવાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને તમે હજી આપણી આ યુટ્યુબ ચેનલ કુસુમ્સ કિચનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો અને બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી તમને નેક્સ્ટ રેસીપીની નોટિફિકેશન મળતી રહેશે. કુસુમ્સ કિચનને તમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ ફોલો કરી શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.